નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ રેલ કાઠિયાવાડી ટેસ્ટમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ તરીવાળા બટેટા. મિત્રો આની આરે પાવનું કોમ્બિનેશન છે. જેમ કે આપણે 35 જાતના બટેટા મેકવાના હતા, એમાંથી 17-18 જાતના ઓલરેડી આપણે મેકી દીધા છે. અને આજે તરીવાળા બટેટા બનાવવા જઈ રહ્યા છીએ. એક ભાઈ મને કહેતા હતા તમે રછાવાળા કે કેવા બટેટા બનાવો, અમને ઘેરે બનાવવામાં સહેલાઈ પડે. આની અંદર આપણે એક બટેટાનો વઘાર તો કરવાનો જ છે, પણ લીલા લાલ મરચાં અત્યારે ખાસ કરીને શિયાળો શરૂઆત થઈ ગઈ છે, તો અત્યારે એ મરચાં આવે છે જે લાલ મરચાં આવે છે, પોપટો કહેવાય એને. તો એ મરચાં અને આપણા મોળા મરચાં બેની કટિંગ એકદમ ઝીણું કરવાનું અને એનો વઘાર કરવાનો. વઘાર કર્યા બાદ પછી એની તરી બનાવવાની એ એકલા મરચાંની અંદર. તો ચાલો તમને આખી રેસીપી બતાવું. તે પહેલાં તમે વિડીયો જોતા હો તો એક લાઇક આપજો અને શેર કરવું ભૂલતા નહીં, કેમ કે અમે નવો વિડીયો બનાવવા તમારે એક લાઇક અમને બીજો વિડીયો બનાવવામાં સપોર્ટ કરે છે. તો ચાલો તારે રેસીપી જોઈએ. આપણે શુદ્ધ સિંગ તેલ નાખ્યું છે. આ પહેલાં સાદો વઘાર થશે, પછી તરીવાળો વઘાર કરવાનો છે. 2-2.5 પાવડા જેટલું આપણે તેલ નાખ્યું છે. જો મિત્રો, આ મરચાં જે લાલ છે અને લીલા છે એ તો આ પણ ખાસ કરીને શિયાળાની શરૂઆતમાં લાલ મરચાં આવે છે. આપણે ઓળો ને એ બધું બનાવશું તેની અંદર આ નાખશું જ તે, તમને આખી રેસીપી બતાવવાની જ છે મારે. અને આ મરચાંનો આપણે ઉપયોગ કરવાનો છે. તો આપણું તેલ આવી ગયું છે, હવે એની અંદર નાખી દઈએ. આ મરચાંને આપણે છે જ એકદમ ઢીલા થાય ને ત્યાં સુધી, કેમ કે આ મરચાંની છામડી થોડીક કડક આવે છે, એટલે તેને આપણે આ રીતે બારીક કટિંગ કરશું ને ત્યારે તે થોડાક પોચા થશે. તેલમાં થોડીક રીતે આ રીતે આપણે સાંતળશું. જરૂરિયાત મુજબ મીઠું. મીઠું નાખીએ એટલે ઘડીકમાં સડવા મળશે આપણા જે આ મરચાં છે તે. થોડી એવી હિંગ મિત્રો આપણે નાખી છે, અને તે આપણે આ બટેટાને એક અલગ જ ટેસ્ટ આપશે. હવે જે આપણે બટેટા બાફેલા છે 1 કિલોગ્રામ એ હું નાખી દઉં છું. નથી આપણે હળદર નાખવાની, નથી મરચું નાખવાનું, નહીં છતાંય પણ આ નેચરલ ટેસ્ટ આનો આવશે જે આ મરચું છે ને એનો. થોડી એવી કોથમરી દેશી. આ જે ફરાળ રહેલા હોય તે પણ ખાઈ શકે. જો તમે હિંગ ફરાળમાં ન નાખતા હોય તો ન નાખતા હોય. આ રીતે તમે એકવાર બટેટા બનાવીને ખાઓ. આની અંદર ખાલી લીંબુ જ નાખવાનું છે. હવે આ બટેટા કમ્પ્લીટ થઈ ગયા છે, ખાલી લીંબુ નાખી દઈશું નીચે ઉતારી, અને પછી આપણે આની તરી બનાવશું. તો હવે મિત્રો આપણે જે બટેટા બનાવ્યા છે હવે તે સિમ્પલ સાદા છે. હવે તેને આપણે પાવવારે ખાવાના છે, પાવ બટેટા તરીકે. તો પાવની હારે તીખી તરી બનાવવામાં આવે છે, જે આપણે સેવ ઉસળ છે, પછી મિસળ પાવ છે, તેની અંદર હારે બનતી તરી. તો એ તરી આપણે બનાવવા માટે હું અહીં થોડુંક તેલ નાખું છું. જો તો શુદ્ધ સિંગ તેલ નાખી દીધું આપણે તરી માટે. તો 2 ચમચી જેટલું આપણે કશ્મીરી મરચું લીધું છે. આ નાની ચમચી 3 ભરાઈ જાય. અને 1 ગ્લાસ આપણે પાણી લીધું છે તરી માટે સ્પેશિયલ. તો એટલું આપણે પાણી અડધો ગ્લાસ નાખી તરી આપણે બનાવીશું. આવું થિકનેસ રાખવાની છે તરીની.
આપણું તેલ આવી ગયું છે. હું થોડીક કોથમરી એટલા માટે નાખું છું કે તેલ થોડુંક પાછું પડે અને આપણી તરી છે તે એકદમ તેલની અંદર ચડી જાય. આ રીતે તરી તમે બનાવશો તો તમારે કોઈ જે તરી બળશે નહીં. હવે આપણે તેને થોડીક તેલની હારે મિક્સ કરી દઈએ કે જેથી કરીને આપણી તરી પાકવા મળે. તરી હવે કમ્પ્લીટ થઈ ગઈ. જો માથે તેલ પણ આવવા માંડ્યું છે. તો હવે આપણે તરી આખી પાકી ગઈ કમ્પ્લીટ. હવે આપણે તેને ઉતારી લઈએ. તો આપણી તરી તૈયાર થઈ ગઈ છે. અંદર આપણે થોડુંક મીઠું નાખી દીધું અને એક લીંબુ નીચવી દઈએ. આપણે તેને મિક્સ કરી દઈએ. આપણી તરી તૈયાર. હવે આપણે જે બટેટા આપણે પહેલાં વઘાર્યા છે એની માથે નાખીને આપણે આ એક ચમચી એક નાખ્યો અને ખાઈ શકશો. આપણે આ તરી તમારે 2 થી 3 દિવસ સારી રાખવી હોય તો રહેશે. જે તીખું ખાવાના લવર હોય ને તેના માટે આ તરી છે ને વરદાન રૂપ સાબિત થશે. જો આ રીતે તમે તરી નાખી દો માથે કોથમરી અને હવે તમે એન્જોય કરો. આ ચમચી વડે તમે એન્જોય કરો આને. જોઈ લો. ખાસ બટેટા લવર અને ખાસ તીખા લવર હોય ને એના માટે આ રેસીપી મૂકી છે મેં. અને હું ટ્રાય કરું. મોઢામાંથી આમ જો મિત્રો પાણી જ આવે. એનું તીખું ખાવાની બહુ ઈચ્છા હોય ને એના માટે આ તરીવાળા બટેટા ખૂબ મજા આવે છે. સાથે પાવ હશે. હમણાં હું શેકીને મેકું જ છું આખી ડીશમાં. તમને ખ્યાલ આવશે. નમસ્કાર મિત્રો. આપણે જે વાડ જોતા હતા તરીવાળા બટેટા, તો આ બટેટા આપણે નેચરલ બટેટા બનાવ્યા. ફરાળમાં પણ તમે ખાઈ શકો. અને આ તરીમાં આપણે લસણ ડુંગળી એવું કાંઈ નાખેલું નથી. માત્ર ખાલી મરચો અને મીઠામાં તરી બનાવી છે. એક લીંબુ નીસવેલું છે. તેમ જુઓ તરી એટલે એમ તીખા લવર માટે સ્પેશિયલ આ બનાવ્યા છે મેં બટેટા. એને તીખાનો ખૂબ શોખ હોય ને આ તરી મિત્રો અઠવાડિયું સારી રહેશે અને કાંઈ નહીં થતું. હું ઘણી વખત સુરત મુંબઈ એકલો જ છું મારા મિત્રો માટે. અને સાથે ભાવનગરના ભૂંગળા. અને તરીમાં બોળેલા બટેટા એમ જો આ મોઢામાંથી પાણી વસૂટા દેવા. સ્પેશિયલ આપણા સબસ્ક્રાઈબરો માટે આ તરીવાળા બટેટા લઈ લો. અને એ અમારા ભાવનગરની સ્ટાઇલમાં ને ખાસ મારી સ્ટાઇલમાં. સાથે મગફળી. મોજે મોજ ભાઈ. એમાં કાંઈ ઘટે જ નહીં. હવે આ પાવ છે. પાવની અંદર આપણે તરી નાખવાની છે. આ તરી ખાસ આની રેસીપી આની જ બતાવવા મેં તમને આ વિડીયો બનાવ્યો છે. જો તીખા લવર માટે આ તરી આમાં નાખી, એક ચમચી માથે નાખી અને એક બટેટું નાખો. આ રીતે બટેટાને સહેજ આવા કટકા કરી નાખો અને થોડીક એવી સિંગ નાખો અંદર. અને ખાસ કરીને જો મિત્રો આ તરીવાળા બટેટા જોઈ લો. તીખા પ્રેમીઓ માટે બનાવ્યા છે ખાસ કરીને. સબસ્ક્રાઈબરોને તો ખાસ. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો. અને જો હું મોજ લઉં છું. ખૂબ મજા આવે તેવું છે. અને તીખા લવર માટે તો આમ જો બેસ્ટ. એમ કહેવાય ને એકવાર તમે આ બનાવો, તમને કેવું લાગ્યું જરૂર મને કહેજો. અને લાઈક ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.